ત્યાં જ ઉભો રહેજે, નહીતર તારી તલવારથી તારા એટલા ટુકડા કરીશ કે તને અર્થી પર લઈ જવાને બદલે ઘાસડીમાં બાંધીને લઈ જવું પડશે. મમતાને હાથ લગાડવાની હિંમત તો કરી જો. તારો હાથ લાંબો થાય પહેલા આ રણમાં રાજપૂતોના એટલા મરદા પડ્યા છે કે એ લોકોને દાટવા આ રણની રેતી પણ ઓછી પડશે. તું રાજપૂતોને લલકારે છે? ઠાકોરનો દીકરો લલકાર કરે છે ત્યારે નાત જાત પૂછીને નથી કરતો. મારી પ્રીત માટે એક એકના માથા ઉતારી